दोस्तों करंट अफेयर सीरीज में आगळ वधीए। अहींया तमे इमेज में एक व्यक्ति ने जोई रह्या छो, मने जणावो के आ व्यक्ति कोण छे। हूँ तमने अहींया हिंट अने क्लू आपवानो प्रयत्न करू छू। आ व्यक्ति जे छे ते भारतना सौथी युवान वायसरॉय छे, यंगेस्ट वायसरॉय छे। 39 वर्षनी उमरे तेओ भारतना वायसरॉय बन्या हता। तेमना समयमां एटले के 1904 तेमने युनिवर्सिटी एक्ट लागू कर्यो हतो। 1904 યુનિવર્સિટી એક્ટ લાગુ કર્યો હતો। ARI એટલે કે એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના પૂસા એટલે કે બિહાર ખાતે તેમણે કરી હતી, એટલે કે કૃષિ ક્ષેત્રે પણ ઘણા બધા સુધારા કર્યા હતા। આ ઉપરાંત 1899 કલકત્તા કોર્પોરેશન એક્ટ, કલકત્તા કોર્પોરેશન એક્ટ જે છે રજૂ કરવામાં આવ્યો હતો। આ રીતના સુધારા તેમના સમયમાં થયા હતા। परंतु एक लास्ट एक हिंट आपी दऊँ छूँ, जेना पर तमे डिडक्ट करी सकसो कि आ वायसरॉय कोण छे। दोस्तों आ वायसरॉय जे छे तेमना समय में बंगाळना भागला पड़ा था। तो बंगाळनुं जे पार्टीशन थयुं हतुं, बंगाळनुं जे विभाजन थयुं हतुं, तो आ विभाजननुं मुख्य कारण जे छे ते आ वायसरॉय हता। तेमनुं नाम छे लॉर्ड कर्जन, राइट। तो आपणे करंट अफेरना डिस्कशन में हिस्ट्री ने केम लई लीधुं छे, तेनुं कारण छे रिसेंटली लॉर्ड कर्जन न्यूज़ में आ गया था। आखी कॉन्ट्रोवर्सी शू थी, कलकत्ता म्युनिसिपल द्वारा स्टेच्यू ने रिगार्डिंग शू इश्यू थे था, ते इम्पोर्टंट नहीं। परंतु GS ना पॉइंट ऑफ व्यू थी लॉर्ड कर्जन जे छे मॉडर्न इंडिया में वायसरॉय टॉपिक माटे खूब ज इम्पोर्टंट छे। तो आ थी गया फेक्ट लॉर्ड कर्जन विषे। दोस्तों बंगाल में जो भागला पाड़वामां आव्या था ते वर्ष 1905 पाड़वामां आव्या था। 1911 तेने रद्द करी देवामां आव्या था। कोना द्वारा? तो ते रद्द करी देवामां हता लॉर्ड हार्डिंगे द्वारा। तो आप अगत्यनी वात खास ध्यान में राखजो। बीजी बात अहींया तमारे ध्यान में ए राखवानी छे कि आमने जो विभाजन ना पाड्यो तो भारत में स्वदेशी चळवळ शुरू ज न थती। तो आ स्वदेशी चळवळनुं मुख्य कारण जे छे ते आ बेंगाल पार्टीशन हतुं। तो आ एक न्यूज स्निपेट अत्यारे जे हालमां न्यूज छे तेनी वात करवामां आवी रही छे। आ कलकत्ता म्युनिसिपल कॉर्पोरेशन द्वारा एक स्टेच्यू जे छे तेने इरेक्ट करी देवामां आव्युं छे, परंतु कॉन्ट्रोवर्सी इम्पोर्टंट नहीं, तेनी अंदर अपना माटे टेक अवे शू है ते इम्पोर्टंट है। नेक्स्ट है कर्नाटक हाईकोर्ट न्यूज में थी, कारण के तमे जोई सको छो एक्जाम पॉइंट ऑफ व्यू थी केटला बधा एलिमेंट तेमने यूज करी लीधा है। सौथी पहला यूनिक आइडेंटिफिकेशन ऑथोरिटी ऑफ इंडिया, UIDAI शू करे छे? तो ते जनरली रेग्युलेट करे छे आधार ने। तो आधार कार्ड माटेनो अधिनियम क्या वर्ष में आयो तो वर्ष 2016। अगत्यनी बात ये कि आ UIDAI जे छे ते आधार ने तो रेग्युलेट करे छे, अने तेना चेरमेन हाल में कोण छे? तेना चेरमेन हाल में छे आनंद देश पांडे। आनंद देश पांडे जे छे ते UIDAI ना हालना चेरमेन छे। हवे हुं तमने एक प्रश्न पूछवा मांगीश कि शू UIDAI आधार कार्ड ने डीएक्टिवेट करी सके छे? यस ओर नो? आ प्रश्न जे छे UPSC में पूछवामां आव्यो हतो। बे स्टेटमेंट हता। पहलू स्टेटमेंट शुं हतुं? तो पहलू स्टेटमेंट हतुं आधार कार्ड जे छे ते देशना नागरिकों माटे नागरिकता एटले के सिटीजनशीपनुं प्रूफ छे। तो आ स्टेटमेंट ट्रू छे के फॉल्स? तो आंसर आवशे फॉल्स, ते नागरिकतानुं प्रूफ नथी। ओके, आ एक जस्ट एक आईडी कार्ड छे, एक ओळखपत्र छे आइडेंटिटीने क्रॉस चेक करवा माटे। अने हाँ, जो 3 वर्षथी वधु समय माटे नॉन यूसेज में रहे छे तो तेने डीएक्टिवेट करी सके छे ऑथोरिटी एटले के UIDAI, बराबर। तो एमनम डीएक्टिवेट करी शकाय नहीं, परंतु नॉन यूसेज जो थतुं होय तो तेने डीएक्टिवेट करी शकाय। प्रश्न पण पूछायल छे। आ उपरांत आधार जे छे बहु ज ईजी क्वेश्चन छे, फेक्चुअल क्वेश्चन छे। आधार कार्ड जे छे तेमां टोटल डिजिट्स केटला होय छे? टोटल नंबर ऑफ डिजिट्स हूँ तमने ऑप्शन आपी दऊं छूँ। શું તે 10 હોય છે કે શું તે 12 હોય છે? મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવો કે આધાર કાર્ડ ઉપર જે ડિજિટ્સ હોય છે તેની સંખ્યા કેટલી હોય છે, 10 કે 12? વાત કરી લઈએ દેશની પ્રીમિયર ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી। દોસ્તો 26/11 અટેક પછી આ NIAનું ગઠન કરવામાં આવ્યું હતું, અને તેનો અધિનિયમ જે છે વર્ષ 2008 રજૂ કરવામાં આવ્યો હતો। કોના અંતર્ગત કાર્ય કરે છે?
तो ते कार्य करे छे मिनिस्ट्री ऑफ होम अफेर्स, ओके डिफेन्स नहीं परंतु गृह मंत्रालय अंतर्गत ते कार्य करे छे। आ उपरांत अगत्यनी वात अहींया ए छे एटॉमिक एनर्जी एक्ट के जे वर्ष 1962 में आव्यो हतो ते अंतर्गत ते पोताना पावर्स डिराइव करे छे। इवन ते यूएपीए माटे पण इन्वेस्टिगेशन करी शके छे, एटले के अनलॉफुल एक्टिविटी प्रिवेंशन एक्ट, राइट। तो एटॉमिक एनर्जी एक्ट, अनलॉफुल एक्टिविटी प्रिवेंशन एक्ट आ रीतना अधिनियम अंतर्गत पोताना पावरने डिराइव करे छे। कार्य शू करे छे तो ते बेसिकली काउंटर टेररिज्म, ह्यूमन ट्राफिकिंग, काउंटरफेट नोट्स एटले के जे नकली नोट होय छे तेने शोधीने डिस्ट्रॉय करवी, आर्म सेल एटले के हथियारोने वेचતા અટકાવવા અને સાયબર ટેરરિઝમ આ રીતના અલગ અલગ પોઈન્ટ સામે તે દેશમાં એક ઇન્વેસ્ટિગેશન પ્રીમિયર એજન્સી છે। નેક્સ્ટ છે ઇન્ડિયન પોર્ટ્સ બિલ 2022। સરકાર દ્વારા આ બિલ જે છે તૈયાર કરી દેવામાં આવ્યું છે, ફરી એકવાર બિલ સમાચારમાં આવી ગયો છે। દોસ્તો બિલ પાસ થઈ ગયા બાદ તેમાં મેજર જેટલા પણ પ્રોવિઝન હશે તેને આપણે ડિસ્કસ કરી લઈશું, પરંતુ અત્યારે તો બિલ પસાર નથી થયું તો યાદ શું રાખવાનું? તો યાદ રાખવાનું છે કે આ ઇન્ડિયન પોર્ટ એક્ટ જે છે તે કયા વર્ષમાં આવ્યો હતો, તે આવ્યો હતો 1908માં। ઇન્ડિયન પોર્ટ એક્ટ જે છે તે 1908માં આવ્યો હતો। ત્યારબાદ મેજર પોર્ટ એક્ટ આઝાદી બાદ એટલે કે 1963માં આવ્યો હતો, કારણ કે દેશમાં નાના મોટા ઘણા બધા પોર્ટ છે પરંતુ તેમાંથી મેજર એટલે કે મોટા પોર્ટ્સને આઇડેન્ટિફાઈ કરી દઈએ અને ટોટલ નંબર ઓફ મેજર પોર્ટ્સ 12થી વધીને થઈ ગયા છે 13। દોસ્તો એમ તો એક મેજર પોર્ટ એવું પણ હતું કે જેને એડ કરી દેવામાં આવ્યું હતું અને પાછળથી તેને રિમૂવ પણ કરી દેવામાં આવ્યું હતું। આ વર્ષ 2010ની ઘટના છે। તો આ રિમૂવ કરવામાં આવેલા પોર્ટનું નામ શું છે? તો આ રિમૂવ કરવામાં આવેલા પોર્ટનું નામ છે પોર્ટ બ્લેર। પોર્ટ બ્લેર જે છે આંદામાન નિકોબાર ખાતે આવેલું છે। આ ઉપરાંત ભારતની કોસ્ટ લાઇનની વાત કરીએ તો તે છે 7516 કિલોમીટર। આની પહેલાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા એક અગત્યની વાત જે છે ભારતનું ફર્સ્ટ એવર લેન્ડ લોર્ડ પોર્ટ, એટલે કે અહીંયા પ્રાઇવેટ કંપની ઓપરેટ કરશે આ પોર્ટને। તો આ લેન્ડ લોર્ડ પોર્ટ જે છે ભારતનું પ્રથમ લેન્ડ લોર્ડ પોર્ટ કયું બન્યું છે મને જરૂરથી જણાવો કમેન્ટ સેક્શનમાં। આપણે ઓલરેડી કરંટ અફેરમાં ડિસ્કસ કરી ચૂક્યા છીએ ભારતનું પ્રથમ લેન્ડ લોર્ડ પોર્ટ 100% તૈયાર થઈ ગયું છે તેનું નામ જણાવો। અહીંયા તમે જોઈ શકો છો આપણે પોર્ટને ડિસ્કશન કરીએ એની પહેલાં આ જે ઇન્ટરનલ વોટર છે, ટેરિટોરિયલ વોટર છે અને કોન્ટિગ્યુઅસ ઝોન છે આ બધું જ એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોનનો ભાગ છે, એટલે કે કોઈ પણ દેશ પોતાની આર્થિક પ્રવૃત્તિ અહીં કરી શકે છે। જેમ કે ભારત સરકાર દ્વારા મત્સ્ય ઉત્પાદન માટે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના શરૂ કરવામાં આવી છે। યાદ તમારે ફેક્ચ્યુઅલ ડેટા રાખવાના છે, જેમ કે ટેરિટોરિયલ સી જે છે 12 નોટિકલ માઇલ સુધી વિસ્તરેલું છે, કોન્ટિગ્યુઅસ ઝોન જે છે 24 અહીંથી 24 ગણી લેવાનું છે, 24 કોન્ટિગ્યુઅસ અને 200 નોટિકલ માઇલ સુધી એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન વિસ્તરેલું છે। દોસ્તો હાઈ સી જે છે તે 4 ગ્લોબલ કોમનમાંનું એક છે। ગ્લોબલ કોમનનો અર્થ શું થાય છે? એટલે કે વિશ્વમાં 4 વસ્તુ જે છે કોમન છે, એક છે હાઈ સી, પછી બીજું છે આઉટર સ્પેસ, પછી છે એટમોસ્ફિયર અને લાસ્ટમાં છે એન્ટાર્કટિક। તો આ 1, 2, 3 અને આ છે 4, આ 4 ગ્લોબલ કોમનની વાત અહીં કરવામાં આવી રહી છે। નેક્સ્ટ છે અહીંયા ઇમ્પોર્ટન્ટ આર્ટિકલ છે ઓડીપી વિશે। દોસ્તો આ ઓડીપી શું છે? ઓશન ડાયવર્સિટી પેક્ટ। તો ઓશન ડાયવર્સિટી પેક્ટ ન્યૂઝમાં આવી ગયો છે, સમજીએ સિમ્પલી। સમુદ્ર ક્ષેત્રે અનક્લોસ નામક સંસ્થા હાલમાં કાર્યરત છે, શોર્ટમાં યાદ રાખો લો ઓન સીઝ, LOS એટલે કે લો ઓન સીઝ। એક્ઝામ્પલ તરીકે જ્યારે આપણું એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન ખતમ થઈ જાય છે ત્યાર પછી હાઈ સીનો જે વિસ્તાર છે ત્યાં કોઈપણ દેશ નેવિગેટ કરી શકે છે, રિસર્ચ કરી શકે છે। આ ઉપરાંત અહીંયા કોઈપણ દેશનું ડોમિનન્સ એટલે કે વર્ચસ્વ હોતું નથી, કોઈપણ દેશ હસ્તક્ષેપ ન કરી શકે। હાઈ સી અને ઘણા બધા વિસ્તારોને રેગ્યુલેટ કરે છે અનક્લોઝ, ઇવન બે દેશો વચ્ચે કોઈપણ વિવાદ ચાલતા હોય તો આ વિવાદનો ડિસ્પ્યુટ જે છે અનક્લોઝમાં લઈ જવામાં આવતો હોય છે। પરંતુ અહીંયા જે છે અનક્લોઝ જે છે તેનો સિગ્નેટરી ઇન્ડિયા છે, ભારત તેનો સભ્ય દેશ પણ છે,
પરંતુ ઘણા બધા લેખકો કહે છે કે આ બધા વર્ષોમાં અનક્લોઝ જે છે એક બહુ જ મોટું ફેલિયર સાબિત થયું છે, કોઈ જ સારી પ્રોડક્ટિવિટી દર્શાવવામાં આવેલ નથી. તો ફરી એકવાર યુનાઇટેડ નેશન ઓશન ડાયવર્સિટી પેક્ટ તૈયાર કરી દીધો છે. ફરીવાર આ જેટલા પણ હાઈ સી છે તેને રેગ્યુલેટ કરવાની વાત કરવામાં અહીં આવી રહી છે. તો જોવાનું રહેશે કે આવનારા સમયમાં કયા કયા દેશો તેમાં જોડાય છે અને કઈ રીતે તેના કાર્યો શરૂ કરવામાં આવશે. તો ઓશન ડાયવર્સિટી પેક્ટ અને ડ્રાફ્ટ પોર્ટ બિલ આ બંને ટૂંક સમયમાં ફરી એકવાર ન્યૂઝમાં આવશે ત્યારે એને આપણે ડિસ્કસ કરીશું. દોસ્તો, એક ટર્મિનોલોજી છે જેને કહેવાય છે શેક વિવા. પ્રશ્ન પૂછવામાં આવે કે આ શેક વિવા જે રિસેન્ટલી ન્યૂઝમાં હતું તે કયા દેશ સાથે જોડાયેલું છે. શેક વિવા તે જોડાયેલું છે જાપાન સાથે. ઘટના શું બની રહી છે? તો દોસ્તો, જાપાને કીધું છે ત્યાંના યુથને કે તે લોકોએ હવે ડ્રિંક કરવું જોઈએ. કેમ ડ્રિંક કરવું જોઈએ? કારણ કે જાપાનની અંદર જે આલ્કોહોલ ઇન્ડસ્ટ્રી છે તેની અંદર રિસેશન આવી ગયું છે, મંદી આવી ગઈ છે. તો આલ્કોહોલ કન્ઝપ્શન વધારવા માટે શેક વિવા નામક સ્પર્ધાનું આયોજન જાપાન દ્વારા કરવામાં આવશે આલ્કોહોલ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે. આવું કેમ બની રહ્યું છે? કારણ કે એવું નથી કે ત્યાં અચાનક જ ઘણી બધી ડિસિપ્લિન આવી ગઈ છે સો એન્ડ સો, પરંતુ આનું એક કારણ જે છે તે છે ઇન્ફ્લેશન પણ છે, એટલે કે મોંઘવારી. આ ઉપરાંત યુથ દ્વારા આલ્કોહોલ જે છે તેના તરફ ઇન્ક્લાઇનેશન ખૂબ જ ઓછું થઈ રહ્યું છે. તો આલ્કોહોલ ઇન્ડસ્ટ્રી બેઝિકલી સંકળાયેલી છે ઇકોનોમી સાથે અને ઘણા બધા લોકોને એમ્પ્લોયમેન્ટ પણ જનરેટ કરી આપે છે. એટલે ગવર્મેન્ટ દ્વારા શેક વિવા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જે જાપાન સાથે સંકળાયેલો છે. દોસ્તો, તાજેતરમાં જ જાપાન જે છે જાપાનના એક ભૂતપૂર્વ વડાપ્રધાનનું હત્યા કરી દેવામાં આવી હતી, જેમનું નામ છે શિન્ઝો આબે. તો શિન્ઝો આબે જે છે તેમના દ્વારા ક્વેડ ક્વોડ્રિલેટર જે સંગઠન છે તેનો આઈડિયા આપવામાં આવ્યો હતો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત. આ ક્વેડ જે છે તેને લગતો જે બીજો ટર્મ ન્યૂઝમાં છે જે છે વેસ્ટ ક્વેડ. તો આ વેસ્ટ ક્વેડ શું છે? તો વેસ્ટ ક્વેડ તરીકે ઓળખાય છે I2U2. I2U2માં કયા કયા દેશો છે? તો I2U2માં છે ઇઝરાયેલ, ઇન્ડિયા, UAE અને USA, રાઈટ? તો આ ચાર દેશોનું બનેલું છે I2U2. દોસ્તો, નેક્સ્ટ છે UPI. UPI તો દર મહિને સમાચારમાં આવી જાય છે. શું થયું છે? તો UPI હવે જઈ રહ્યું છે ગ્લોબલી. ગ્લોબલી કેમ આગળ વધી રહ્યું છે? UPIની ડિમાન્ડ અને પોપ્યુલારિટી વધવાનું કારણ એ છે કારણ કે તે એકદમ હેસલ ફ્રી ડિજિટલ ટ્રાન્ઝેક્શન પ્રોવાઈડ કરે છે. બહુ જ ઇઝી પ્રોસેસ છે. તેની અંદર મીડિએટર કોઈ હોતું નથી. મર્ચન્ટ ડિસ્કાઉન્ટ રેટ અથવા કોઈ પણ ટેક્સ તેના પર લાગુ પડતા નથી. UPIના ઘણા બધા ફાયદા છે અને ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં ઇન્ડિયા જે છે તેના સેલ સ્કાય રોકેટેડ અત્યારે કરી રહ્યું છે UPIના કારણે. દોસ્તો, UPI જે છે તેને રિસેન્ટલી UK એ પણ અડોપ્ટ કરવાની વાત કરી છે. UK પણ હવે UPIનો સહારો લેશે. એવું કહેવાય છે ઘણા બધા ઇન્ડિયન ઓથરો દ્વારા કે UPI જે છે ટૂંક સમયમાં ગ્લોબલી પણ છવાઈ જશે, એટલું બધું સક્સેસફુલ આ UPIનું મોડલ રહ્યું છે. UPIની સ્થાપના નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન બેંક એસોસિએશન દ્વારા મળીને કરવામાં આવી હતી. UPIનું આખું નામ તમને ખ્યાલ છે. રિસેન્ટલી ગવર્મેન્ટ દ્વારા UPI 2.0 રજૂ કરી દેવામાં આવ્યું છે અને પોઈન્ટ ઓફ સેલ તરીકે હવેથી UPIનું વર્ચસ્વ વધી રહ્યું છે. દોસ્તો, UPI જે છે તેના પર રિસેન્ટલી ઘણા બધા રૂમર્સ જોવા મળ્યા હતા કે તેના પર સરકાર ટેક્સ લેવી કરવાનું વિચારી રહી છે કે અલગ અલગ તેના પર ચાર્જ અને ટેક્સીસ લેવામાં આવશે. પરંતુ મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સે ઓફિશિયલ હેન્ડલ પરથી ટ્વીટ કરીને જાણ કરી છે કે UPI પર કોઈ પણ રીતના ચાર્જિસ વસૂલવામાં આવશે નહીં. નેક્સ્ટ આર્ટિકલ છે હર ઘર જલ. દોસ્તો, હર ઘર જલ સર્ટિફિકેટ ધરાવનાર પ્રથમ રાજ્ય બન્યું છે ગોવા. પ્રથમ રાજ્ય બની ગયું છે ગોવા. પરંતુ જો પૂછવામાં આવે કે યુનિયન ટેરિટરી કયું છે, તો યાદ રાખજો દાદરા નગર હવેલી જે છે પ્રથમ યુનિયન ટેરિટરી છે હર ઘર જલ સર્ટિફિકેટ ધરાવનાર. આ સર્ટિફિકેટ ક્યારે આપવામાં આવે છે? જ્યારે કોઈ પણ રાજ્ય ગામ યુનિયન ટેરિટરી જે છે 100% ફિક્સ્ડ ટેપ વોટર એટલે કે નળ દ્વારા જળ મેળવી લે ત્યારે આ સર્ટિફિકેટ આપવામાં આવે છે. દોસ્તો, આ હર ઘર જલ મિશન જે છે જલ જીવન મિશનનો ભાગ છે. વર્ષ 2024 સુધી તેને પૂર્ણ કરવાનું છે. ગુજરાત સરકારનો નેમ 2022 સુધી પૂર્ણ કરવાની છે. નેક્સ્ટ આર્ટિકલ તરફ આગળ વધીએ છીએ. આ PIB ઉપર પ્રસિદ્ધ થયેલ આર્ટિકલ જે છે
તેમાં આપણને એક ઇમ્પોર્ટન્ટ ઇકોલોજીકલ એનિમલની વાત કરવામાં આવી રહી છે. ચલો બ્લ્યુ રેવોલ્યુશન ઓકે છે, મત્સ્ય સંપદા યોજના ઓકે છે, એક્વાકલ્ચર પણ ઓકે છે, પણ મને જણાવો કે આ તિલાપિયા શું છે? આ વોટ ઇઝ તિલાપિયા? તિલાપિયા શું છે? તિલાપિયા જે છે તે એક માછલીનો પ્રકાર છે, આ ફિશનો પ્રકાર છે. કેમ ન્યૂઝમાં છે? કારણ કે તેનું કન્ઝર્વેશન ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવશે એઝ અ પાર્ટ ઓફ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. આ ઉપરાંત આ તિલાપિયા એક્વાકલ્ચરને પ્રોત્સાહન કેમ આપવામાં આવી રહ્યું છે? કારણ કે તે બહુ જ ફેમસ સી ફૂડ તરીકે વાપરવામાં આવે છે. તે બંને એટલે કે ફ્રેશ અને સોલ્ટ વોટર બંને જગ્યાએ તે ખૂબ જ ઝડપથી ગ્રો થઈ શકે છે. નોટ ઓન્લી સી પરંતુ કોઈપણ નાના મોટા લેક, પોન્ડ, રિવર, તળાવ દરેક જગ્યાએ તે ગ્રો થઈ શકે છે. અગત્યની વાત અહીંયા એ છે કે ભારત જે છે વિશ્વમાં ફિશ પ્રોડક્શન બાબતે બીજો ક્રમ ધરાવે છે. તો આ તિલાપિયા જે છે એક ફિશનો પ્રકાર છે, માછલીનો પ્રકાર છે, જેને આપણે કન્ઝર્વ કરીશું અને ઇઝરાયલની ટેકનોલોજીનો ઉપયોગ કરી લઈશું. દોસ્તો, નેક્સ્ટ છે ઇન્ડિયા અને રશિયા વચ્ચે ટ્રેડ ડીલ. બધી ટ્રેડ ડીલ જે છે ન્યૂઝમાં અલગ અલગ સમયે આવતી હોય છે, કારણ કે અમુક એક્ઝિક્યુટ થઈ છે, અમુક નથી થઈ, અમુક ટાઈમે અમુકની ડિલિવરી થતી હોય છે. આનો તમે એક સ્ક્રીનશોટ લઈ શકો છો. આ ઉપરાંત 1000+ PDF ડાઉનલોડ કરવા માટે તમે નીચે આપેલ ટેલિગ્રામ ચેનલની લિંક ઉપર ક્લિક કરીને જોઈન કરી શકો છો. દોસ્તો, રિસેન્ટલી ઇન્ફોગ્રાફિક માટે અલગથી એક ચેનલ રજૂ કરવામાં આવી છે, તેને પણ તમે જોઈન કરી શકો છો, જેની લિંક તમને નીચે મળી રહેશે. આ ઉપરાંત સ્ટોરની પણ ખાસ તમે મુલાકાત લો અને વિઝન IAS કરંટ અફેર જે છે તેનો પણ વિડીયો અત્યારે પબ્લિશ થઈ ચૂક્યો છે, તેને પણ ખાસ જુઓ. વિડીયો પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકન પ્રેસ કરો.